હેલો કિડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે શીખીશું વાહનોના નામ ઇંગ્લિશ અને ગુજરાતીમાં. કાર, CAR, કાર એટલે મોટર કાર. સ્કૂટર, SCOOTER, સ્કૂટર એટલે સ્કૂટર. બાઇસિકલ, BICYCLE, બાઇસિકલ એટલે સાયકલ. ટ્રક, TRUCK, ટ્રક એટલે ખટારો. બાઇક, BIKE, બાઇક એટલે મોટરસાયકલ. ટ્રેક્ટર, TRACTOR, ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર. JCB એટલે જેસીબી. ટેક્સી, TAXI, ટેક્સી એટલે ટેક્સી. મિક્સર ટ્રક, MIXER, TRUCK, મિક્સર ટ્રક એટલે મિક્સર ટ્રક. વેન, VAN, વેન એટલે વાન. જીપ, JEEP, જીપ એટલે જીપ. રોપવે, ROPEWAY, રોપવે એટલે રોપવે. પોલીસ જીપ, POLICEJEEP, પોલીસ જીપ એટલે પોલીસ જીપ. હેલિકોપ્ટર, HELICOPTER, હેલિકોપ્ટર એટલે હેલિકોપ્ટર. એરોપ્લેન, AEROPLANE, એરોપ્લેન એટલે વિમાન. બોટ, BOAT, બોટ એટલે હોડી. શીપ, SHIP, શીપ એટલે જહાજ. એમ્બ્યુલન્સ, AMBULANCE, એમ્બ્યુલન્સ એટલે એમ્બ્યુલન્સ. બુલોક કાર્ટ, BULLOCK, CART, બુલોક કાર્ટ એટલે બળદગાડું. કેમલ કાર્ટ, CAMEL CART, કેમલ કાર્ટ એટલે ઊંટ ગાડી. હોર્સ કાર્ટ, HORSE CART, હોર્સ કાર્ટ એટલે ઘોડા ગાડી. ફાયર એન્જિન, FIREENGINE, ફાયર એન્જિન એટલે આગ બંબો. સ્કૂલ બસ, SCHOOL BUS, સ્કૂલ બસ એટલે શાળા બસ. ટ્રેન, TRAIN, ટ્રેન એટલે રેલગાડી. રિક્ષા, RICKSHAW, રિક્ષા એટલે રિક્ષા. બસ, BUS, બસ એટલે બસ. Thanks for watching. Please like, share and subscribe this video.